જય મારા વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરમાં આપણે સંભાવનાનું પ્રાથમિક માહિતી જે ધોરણ આપણે 9 માં ભણી ગયા છીએ અને સંભાવનાનો પ્રશિષ્ટ અભિગમ, પ્રાસ્તવિક, અશક્ય ઘટના, પૂરક ઘટના, ચોક્કસ ઘટના, નિશ્ચિત ઘટના, આ બધી ઘટનાઓ વિશેનો ખ્યાલ મેળવ્યો હતો અને સંભાવનાની એક સૂત્ર પણ મેળવ્યું હતું, P of E બરાબર. તો આજે આપણે ત્યારબાદ ઉદાહરણ ગણીશું અને આ લેક્ચરમાં ઉદાહરણ પરથી આપણે સમજીશું સંભાવના કેવી રીતે શોધી શકાય. તો રકમ સૌપ્રથમ આપી છે, સિક્કાને એકવાર ઉછળવામાં આવે ત્યારે છાપ મળવાની સંભાવના એટલે કે હેડ H મળવાની સંભાવના તથા કાંટો T મળવાની સંભાવના શોધો. બરાબર. જ્યારે સિક્કો ઉછળવામાં આવે બરાબર ત્યારે આ H અને T મળવાની સંભાવના આપણે શોધવાની છે. તો સૌપ્રથમ મિત્રો એટલું આપણને ધ્યાનમાં હોવું જોઈએ કે સિક્કો ઉછાળીએ ત્યારે આપણને કેટલા પરિણામ મળે છે. તો સિક્કો જ્યારે આપણે ઉછાળીએ છીએ ત્યારે આપણને બે પરિણામ મળે છે, એક હેડ અને બીજો ટેલ, એટલે કે H અને T. H અને T પરિણામ એટલે કે કુલ પરિણામની સંખ્યા આપણી પાસે 2 છે. બરાબર. તો સિક્કો જ્યારે ઉછાળવામાં આવે ત્યારે પ્રયોગના કુલ પરિણામની સંખ્યા 2 છે. બરાબર. તો સૌપ્રથમ આપણે સિક્કો ઉછાળીએ છીએ ત્યારે શું મળે છે જોઈશું. તો નંબર 1 પહેલું, ધારો કે સિક્કો ઉછાળતા છાપ મળે એટલે કે H મળે તે ઘટના બરાબર A માટે P of A બરાબર. તો આપણને સિક્કો ઉછાળીએ છીએ ત્યારે ઉપર પરિણામ છાપ મળે છે, H મળે છે, એટલે કે એક જ પરિણામ મળે છે અને કુલ પરિણામની સંખ્યા 2 હતી એટલે 1/2 આવું આપણને સંભાવના મળશે. એવી જ રીતે ધારો કે સિક્કો ઉછાળતા કાંટો મળે એટલે કે ટેલ મળે, T મળે, તે ઘટના આપણે ધારી લઈએ છીએ કે B છે. બરાબર. B એટલે કોઈ ચોક્કસ ઘટના ધારવાની અને ત્યાર પછી એનું પરિણામ આપણે શોધીશું. તો P of B બરાબર આપણને કાંટો ઉપર એક જ પરિણામ મળ્યું છે એટલે કુલ પરિણામની સંખ્યા 2 છે અને મળ્યું છે આપણને કાંટો એક પરિણામ મળ્યું છે એટલે 1/2. તો વિદ્યાર્થી મિત્રો, અહીં છાપ મળવાની સંભાવના P of A બરાબર 1/3 અને કાંટો મળવાની સંભાવના P of B બરાબર 1/3 મળે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ નંબર 2 શું આપી છે રકમ, એક થેલામાં લાલ, ભૂરા અને પીળા એમ 3 સમાન દડા છે. કૃતિકા થેલામાં જોયા વગર એક દડો થેલામાંથી યાદચ્છિક રીતે પસંદ કરે તો તેણે પસંદ કરેલ દડો પીળા રંગનો હોય, લાલ રંગનો હોય કે ભૂરો હોય તેની સંભાવના આપણે શોધવાની છે. તો અહીં 3 રંગના દડા આપેલા છે. તો કૃતિકા થેલામાં જોયા વગર યાદચ્છિક રીતે પસંદ કરે છે. હવે આ યાદચ્છિક શબ્દ છે એટલે કે થેલામાં જોયા વગર પસંદ કરે છે એટલે આપેલ દડામાંથી એક દડો પસંદ કરે તે ઘટના સમસંભાવી છે. જ્યારે આવી ઘટના હોય ત્યારે આવી ઘટનાને આપણે શું કહીએ છીએ, સમસંભાવી ઘટના કહીએ છીએ. બરાબર. અહીં કુલ પરિણામની સંખ્યા એટલે કે કુલ કેટલા દડા છે, 3 દડા છે. બરાબર. એટલે આપણે કુલ પરિણામની સંખ્યા બરાબર 3 લઈશું. ધારો કે પસંદ કરેલ દડો પીળો હોય તે ઘટના બરાબર A માટે P of A બરાબર પીળા રંગના દડો કેટલો છે, 1 એટલે 1/3 કુલ પરિણામ કેટલા છે, 3 એટલે 1/3. એવી જ રીતે નંબર 2, ધારો કે પસંદ કરેલ દડો કેવા રંગનો હોય, લાલ રંગનો હોય. લાલ હોય તે
ઘટના બરાબર આપણે એને b કહીશું તો p of b બરાબર શું આવશે 1/3 કુલ 3 પરિણામ છે એમાંથી એક દડો લાલ પસંદ કર્યો છે p of p બરાબર 3 ત્રીજું ધારો કે પસંદ કરેલ દડો કયો હોય ભૂરો હોય તે ઘટના બરાબર c તો p of c બરાબર 1/3 બરાબર કારણ કે દડો એક જ છે એક જ પસંદ કરવાનો છે લાલ હોય પીળો હોય કે ભૂરો હોય બરાબર કુલ દડાની સંખ્યા 3 છે એટલે ઘટના અહીં આગળ p of c બરાબર 1/3 મળે એવી રીતે પીળો હોય તો એની સંભાવના 1/3 લાલ હોય એની સંભાવના 1/3 કે પસંદ કરેલ દડો ભૂરો હોય એની સંભાવના 1/3 મળે તો વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે આપણે સંભાવના શોધી શકાય ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ નંબર 4 સરખી રીતે ટીપેલા 52 પત્તાના ઢગમાંથી અથવા થોકડીમાંથી એક પત્તું ખેંચવામાં આવે અને ખેંચેલું પત્તું જો એકો હોય કે એકો ન હોય તેની સંભાવનાની ગણતરી કરો બરાબર તો અહીં એ ધ્યાનમાં રાખવાનું છે કે કુલ પત્તાની સંખ્યા આપણી પાસે 52 છે બરાબર જ્યારે આપણે પત્તા લઈએ છીએ ત્યારે આપણને એ પણ ખબર હોવી જોઈએ કે પત્તામાં કુલ કઈ અંદર સમાવેશ થયેલો હોય છે એટલે પત્તા 52 હોય એમાં તમને ખબર છે કે એકો રાણી બાદશાહ ગલ્લો દસો નવો અઠ્ઠો એવી રીતે આવી રીતે પત્તાની જોડ હોય છે અને દરેક પત્તા એ તમને ખબર છે કે કાળા રંગના પત્તા અને લાલ રંગના પત્તા ધારો કે કાળા રંગના પત્તા છે એ 26 હોય છે અને લાલ રંગના પત્તા એ પણ 26 હોય છે અને કુલ એવી રીતે પત્તાની સંખ્યા લઈએ તો બધા પત્તા 13 ભાગમાં વહેંચેલા હોય છે એટલે કાળીના ફલ્લીના બરાબર ચત્તાઈના અને ચોથું છે લાલ રંગના આવી રીતે 4 રીતે પત્તા વિભાજિત થયેલા હોય છે તો અહીં આગળ એવું પૂછ્યું છે કે એકો હોય અને એકો ન હોય તેની સંભાવના શોધો બરાબર કુલ પત્તાની સંખ્યા લઈશું સંખ્યા બરાબર આપણને ખબર છે કુલ પત્તાની સંખ્યા 52 છે તો એમાંથી પહેલું ધારો કે પસંદ કરેલ પત્તું અથવા તો ખેંચવામાં આવેલ પત્તું ધારો કે ખેંચવામાં આવેલ પત્તું એકો હોય તે ઘટના બરાબર હવે આપણને ખબર છે કે એકો હોય એવા એકાના કેટલા પત્તા હોય કુલ 4 બરાબર તો અહીં ઘટના p of a બરાબર એકાના કુલ 4 પત્તા છેદમાં કુલ પત્તાની સંખ્યા 52 છેદ ઉડાડી દેશો તો 13 ચોક 52 એટલે 1/13 જવાબ મળે એટલે કે p of a બરાબર 1/13 આવો આપણને જવાબ મળે એ જ પ્રમાણે ધારો કે નંબર 2 શું કહ્યું છે એકો ન હોય તેની સંભાવનાની ગણતરી કરો ધારો કે ખેંચવામાં આવેલું પત્તું એકો ન હોય તે ઘટના બરાબર b હવે આપણને ખબર છે કે એકો એકાના 4 પત્તા હોય પત્તાની જોડ બરાબર કુલ પત્તાની સંખ્યામાં એકાના 4 પત્તા હોય તો એકો ન હોય તેવા પત્તા કેટલા એનો મતલબ કે કુલ 52 પત્તામાંથી એકાના પત્તા બાદ કરી દઈએ તો કે 4 પત્તા બાદ કરી દઈએ બરાબર એટલે કે 52 - 4 બરાબર 48 પત્તા રહેશે બરાબર તો અહીં આગળ p of b બરાબર કુલ પત્તાની સંખ્યા 52 છે 48 માં 52 માંથી 4 બાદ કરીએ તો 48 પત્તા એકા વગરના પત્તા થશે બરાબર છેદ વડે દઈશું બરાબર 13 ચોક 52 અને 12 ચોક 48
તે 12/13 p of b બરાબર 12/13 આવો આપણને જવાબ મળે. બરાબર. વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે આપણે દાખલો ગણી શકાય. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ નંબર 5 શું આપી છે રકમ? તો કે બે ખેલાડીઓ સંગીતા અને રેશમા ટેનિસ મેચ રમે છે. સંગીતા મેચ જીતે તેની સંભાવના 0.62 આપેલી છે. તો રેશમા મેચ જીતે તેની સંભાવના શોધો. બરાબર. બે મિત્રો છે, બરાબર, સંગીતા અને રેશમા. એકની સંભાવના આપેલી છે, બીજાની સંભાવના આપણે શોધવાની છે. બરાબર. એટલે અહીં ધારો કે સંગીતા મેચ જીતે તેની સંભાવના 0.62 આપેલી છે. કેટલી છે? 0.62. બરાબર. તો જેમ આપણે મૂકીએ છીએ એ પ્રમાણે કે ધારો કે સંગીતા મેચ જીતે તેની સંભાવના p of a 0.62 છે. તો રેશમા મેચ જીતે તેની સંભાવના, બરાબર, આપણને ખબર છે કે કોઈ પણ બે પૂરક ઘટના હોય એનો સરવાળો શું થાય? 1 થાય. એટલે સંગીતા મેચ જીતે તેની સંભાવના p of a' કહીએ તો p of a' 1 - p of a, એટલે કે 1 માંથી બાદ કરતા 1 - 0.62 એટલે p of a' કેટલા મળે? 0.38. એટલે આવી રીતે કોઈ પણ પૂરક ઘટના હોય એનો સરવાળો 1 થાય છે. બરાબર. આપણે જાણીએ છીએ. તો 1 ની સંભાવના આપી હોય તો બીજાની સંભાવના આવી રીતે શોધી શકાય. ત્યારબાદ ઉદાહરણ નંબર 6 સવિતા અને હમીદા મિત્રો છે. બંનેના જન્મદિવસ જુદા જુદા હોય અને જન્મદિવસ એક જ હોય તેની સંભાવના કેટલી ગણવી. બરાબર. કેટલી થાય? હવે લીપ વર્ષને અવગણો. અહીં શક્ય નોંધ આપેલી છે કે લીપ વર્ષ આપણે લેવાનું નથી. બરાબર. તો આપણને ખબર છે કે વર્ષના કુલ દિવસોની સંખ્યા કેટલી? તો કે વર્ષના કુલ દિવસોની સંખ્યા 365. કુલ 365 દિવસ હોય. હવે બંને મિત્રો છે, જો બંને મિત્રો એક જ દિવસ જન્મતા હોય તો 365 દિવસના 365 દિવસ જ રહે એટલે એક જ દિવસ કહેવાય. પણ ધારો કે બંને મિત્રો જુદા જુદા દિવસે જન્મે છે એટલે કુલ દિવસોની સંખ્યા 365, એમાંથી એક જાય એટલે 364 રહે. એટલે ધારો કે સવિતા અને હમીદા, જન્મદિવસ જુદા જુદા હોય તો તે ઘટના બરાબર એ લઈએ. માટે 365 માંથી એક જન્મદિવસ કોનો? હમીદાનો જુદો પડી જાય છે એટલે એક બાદ કરીએ છીએ માટે 364 કહેવાય. તો p of a બરાબર 364/365. તો સવિતા અને હમીદાનો જન્મદિવસ જુદો જુદો હોય ત્યારે p of a સંભાવના કેટલી મળશે? 364/365. એ પ્રમાણે બીજું, ધારો કે સવિતા અને હમીદા જન્મદિવસ એક જ હોય તે ઘટના, બરાબર. તો બંનેનો જન્મદિવસ જ્યારે એક હોય તો એક જ દિવસે બંને જન્મે છે તો 1/365 થાય. બરાબર. તો સંભાવના p of b, બરાબર, તે ઘટનાને b લીધી માટે p of b બરાબર 1/365. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ નંબર 7 એક શાળામાં ધોરણ 10 માં 40 વિદ્યાર્થીઓ છે. તેમાંથી 25 છોકરીઓ છે અને 15 છોકરાઓ છે. વર્ગ શિક્ષક એક વિદ્યાર્થીને વર્ગ પ્રતિનિધિ તરીકે પસંદ કરવાનો છે. તે દરેક વિદ્યાર્થીના નામ ભિન્ન ભિન્ન ચિઠ્ઠી પર લખે છે. ચિઠ્ઠી એક સમાન છે, પછી તે ચિઠ્ઠીઓને થેલામાં મૂકે છે, તેને સંપૂર્ણ રીતે મિશ્ર કરે છે અને પછી થેલામાંથી એક ચિઠ્ઠી કાઢે અને ચિઠ્ઠી પર લખેલ નામ છોકરીનું હોય, નંબર 2 છોકરાનું હોય તેની સંભાવના શોધો. એટલે કે વર્ગ પ્રતિનિધિ પસંદ કરવાના છે. વર્ગમાંથી કુલ 40 વિદ્યાર્થીઓની સંખ્યા છે. તો ધારો કે છોકરીનું નામ હોય તો તેની સંભાવના અને છોકરાનું નામ હોય તો તેની સંભાવના શોધવાની છે. બરાબર. તો કુલ પરિણામ આપણને ખબર છે કે અહીં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા 25 છોકરીઓ છે અને 15 છોકરાઓ છે. તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા વિદ્યાર્થીઓ લખીશું. કુલ વિદ્યાર્થીઓની અહીં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા બરાબર 40. બરાબર. તો ધારો કે ચિઠ્ઠી પર લખેલ નામ પસંદ કરેલ
ચિઠ્ઠી પર લખેલ નામ છોકરીનું હોય તે ઘટના બરાબર a માટે p ઓફ a છોકરીઓની કુલ સંખ્યા કેટલી છે 25 આપણે લખી નાખીશું 25 છોકરીઓ છે બરાબર તો p ઓફ a બરાબર 25 ના છેદમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા 40 બરાબર છેદ ઉડી જશે કેટલા મળશે 5 5 25 અને 8 5 40 એટલે કેટલા મળશે 5 ના છેદમાં 8 બરાબર નંબર 2 બીજો બરાબર ધારો કે પસંદ કરેલ ચિઠ્ઠી પર ધારો કે પસંદ કરેલ ચિઠ્ઠી પર નામ છોકરાનું ચિઠ્ઠી પર લખેલ નામ છોકરાનું હોય તે ઘટના બરાબર v માટે p ઓફ v બરાબર છોકરાઓની સંખ્યા કેટલી છે કુલ 15 જેમ છોકરીઓની સંખ્યા 25 હતી એમ 15 છોકરાઓ છે એટલે 15 ના છેદમાં 40 છેદ વળગો 3 5 15 અને 8 5 40 એટલે કેટલા મળશે 3 ના છેદમાં 8 બરાબર આમ છોકરાની ધારો કે પસંદ કરેલ ચિઠ્ઠી પર નામ છોકરાનું લખેલ હોય તો તેની સંભાવના 3 અષ્ટમાંશ અને જો છોકરીનું નામ હોય તો તેની સંભાવના 5 અષ્ટમાંશ થાય બરાબર એટલે અહીં આગળ બંનેની આપણને સંભાવના મળે